ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, યસ, આજે આપણે દાબેલી મસાલો બનાવવાના છે અને એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ જે તમે લારી પર દાબેલી ખાતા હોય ને એવો જ મસાલો આપણે ઘરે બનાવીશું અને એકદમ ઇઝી મેથડથી, અને તમે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો અને દાબેલી સિવાય બીજી રેસિપીમાં પણ આ મસાલો તમે યુઝ કરી શકશો. એટલો સરસ સ્પાઇસી અને ચટપટો આ મસાલો આપણે રેડી કરવાના છે. તો એના ઇન્ગ્રીડિયન્ટ્સ બહુ જ ઓછા છે, લગભગ બધા જ આપણા ઘરમાં હોય અને ફટાફટ બની જાય એવી રેસીપી છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં દાબેલીનો મસાલો બનાવવાના છે. તો એના માટે આ બધા ખડા મસાલા છે, ધાણા છે, જીરું છે, બાદિયા છે, એલચો છે, તજ, લવિંગ, મરી છે અને એનાથી આપણે આ બનાવવાના છે મસાલો. તો 1 ચમચી તેલ મૂકવાનું. ઘણા લોકો શેકીને પાછળથી તેલ નાખે છે, પણ તેલ તમે ગરમ કરીને આ રીતે મસાલો બનાવશો ને તો તેલ એક ખુદ પોતે પ્રિઝર્વેટિવનું કામ કરશે. આપણે અથાણામાં કોઈ દિવસ કાચું તેલ નાખીએ છીએ? નથી નાખતા ને, આપણે ગરમ કરીને જ નાખીએ છીએ. તો બસ આ જ રીતે તમારે પહેલાં ધાણા જીરુંને વલિયારી એને 2 મિનિટ માટે શેકવાની છે. એને થોડી શેકાતા વાર લાગશે, પછી બાકીના ખડા મસાલા અંદર ઉમેરવાના છે. તો આ બાદિયા અને ઇલાયચો છે, એ પછી આપણે તજ, લવિંગ અને મરી નાખવાના છે. હજુ આપણે કોપરાનું ખમણ અને તલ પણ ઉમેરવાના છે, પણ એ પછી હમણાં નથી ઉમેરવાનું. બસ હવે તજ, લવિંગને મરી નાખ્યું અને એને પણ તમારે થોડીક વાર શેકી લેવાની છે. હવે છેલ્લે ગેસ બંધ કરવાના 10 સેકન્ડ પહેલાં જ તમારે અંદર તલ ઉમેરી દેવાના છે અને કોપરું તો ગેસ બંધ કરીને તમે નાખશો ને તો પણ અંદર શેકાઈ જ જવાનું છે. બસ એટલે તલ અને કોપરાને તમારે છેલ્લે ઉમેરવાના છે. હવે આપણો આ શેકાઈ ગયો છે મસાલો, એ ઠંડો પડે ને ત્યાં સુધી આપણે મસાલા સિંગ રેડી કરી દઈએ. એના માટે 1 ચમચી આ કાશ્મીરી લાલ મરચું છે, અડધી ચમચી ચાટ મસાલો છે, 1 નાની ચમચી કાળા મરીનો પાવડર છે અને 1 ચમચી સંચળ છે, એટલે કે બ્લેક સોલ્ટ. એ બધું તમારે બરાબર મિક્સ કરી લેવાનું. હવે વઘાર્યા કે નાના તાંસવામાં 1 જ ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. બહુ તેલ નથી ઉમેરવાનું, ફક્ત ખારી સિંગને કોટ થાય એટલું જ. પહેલાં ખારી સિંગ તમારે ઉમેરવાની, એટલે જે પેલું તેલ છે ને એ બધું એને કોટ થઈ જશે અને આપણો મસાલો સરસ એની પર ચોંટી જાય. બસ બહુ કશું નહીં, 1 જ મિનિટમાં તમારી સરસ મસાલા સિંગ રેડી થઈ જશે. બસ આ બધું કોટ થઈ જાય ને એટલે મસાલો નાખીને તમારે તરત ગેસ બંધ કરી દેવાનો છે. એકદમ મસ્ત તમારી આ મસાલા ખારી સિંગ રેડી થઈ ગઈ. હવે એને કાઢીને સાઈડ ઉપર રાખો. હવે આપણા દાબેલી મસાલા માટેના શેકેલા જે ઇન્ગ્રીડિયન્ટ હતા ને એ ઠંડા પડી ગયા છે. પહેલાં આપણે એને ગ્રાઇન્ડ કરીશું, પછી બાકીના અંદર મસાલા ઉમેરવાના છે. તો એમાં મેં મસાલા સાથે 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે, 1 નાની ચમચી મેં અંદર સૂંઠનો પાવડર, આપણે આદું નથી ઉમેરતા હમણાં એટલે, અને 1/4 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ. ઘણા લોકો અંદર આંબલી નાખે છે, પણ આપણે કોઈ પણ એવી ભેજવાળી વસ્તુ અંદર ઉમેરવાના નથી. એટલે આપણો આ મસાલો બહુ લાંબો સમય સુધી તમે સારો રહી શકે, એટલે આપણે આંબલી પાછળથી યુઝ કરીશું. હવે જો આ શેકાઈ ગયું, હવે એમાં 3 ચમચી જેટલું તમારે કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી આપણું રેગ્યુલર લાલ મરચું એ ઉમેરી અને તમારે એને ફરી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એટલે આપણું જે મરચું જે છે એ મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે. હવે જો તમારે આ મસાલામાં કશું બાઇન્ડિંગની જરૂર નહીં પડે. હજુ આપણે અંદર તલ અને કોપરાનું ખમણ ઉમેરવાના છે. તો 1 ચમચી જેટલા તલ ઉમેરીશું અને એટલા જ આપણે કોપરાનું ખમણ ઉમેરીશું. આપણો એકદમ ફર્સ્ટ ક્લાસ તમારો આ દાબેલીનો મસાલો રેડી થઈ ગયો ફ્રેન્ડ્સ. અને જો તમે ફ્રીજમાં રાખશો ને તો લગભગ 4 મહિના સુધી આ મસાલાને કંઈ નહીં થાય, અને બહાર રાખશો તો 1 થી 1.5 મહિનો સુધી આ મસાલો એકદમ કમ્પ્લીટ અને સરસ રહેશે. સૌથી પહેલાં 2 ટેબલસ્પૂન જેટલો મસાલો એક બાઉલમાં લઈ અને એમાં 3 ચમચી જેટલી આ ગળી ચટણી ગોળ આંબલીની હોય ને એ તમારે અંદર ઉમેરી દેવાની છે. અને થોડુંક કન્સિસ્ટન્સી સેટ કરવા માટે પાણી ઉમેરવાનું, એટલે કે એની એક પેસ્ટ બનાવી દેવાની છે. આ લિક્વિડ બનાવવાનું, એ લિક્વિડને તમારે 5 મિનિટ સાઈડ ઉપર રહેવા દો. બસ ફ્રેન્ડ્સ, આ મસાલો ગરમ થાય ને એટલે એમાં બટાકા ઉમેરીને આવું ફિલિંગ રેડી કરી અને દાબેલી જરૂરથી બનાવજો. તો આ મસાલો ચોક્કસ ટ્રાય કરજો. થેન્ક યુ.